નમસ્કાર મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો, મારું નામ હાર્દિક છે. હું એક મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ છું અને હું દિવસ રાત એક ઓર્ગેનાઇઝેશન બનાવવામાં લાગ્યો છું. એક ઓર્ગેનાઇઝેશન જે તમારા ધંધાને બાય ડિઝાઇન વધારી શકે, ગ્રો કરી શકે. દોસ્તારો, હું વિચારી રહ્યો હતો કે આપણા ધંધાની અંદર જ્યારે એક સ્મોલ એન્ડ મીડિયમ સાઇઝ એન્ટરપ્રાઇઝીસની અંદર એક ઓનર જાય છે તો એનું સૌથી મોટું કામ શું હોય છે? ત્યારે મને જવાબ મળ્યો મારા મનથી કે એનું સૌથી મોટું કામ હોય છે ધંધો વધારવો. પણ ધંધો કેમ નથી વધતો? મેં પૂછ્યું મારા પોતાને, તો મને સમજ પડી કે ધંધો એના માટે નથી વધતો કેમ કે ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય છે જેને ટેકલ કરવાથી ધંધો વધશે. એ પ્રોબ્લેમને ટેકલ કરવાનું કામ જે છે એ બિઝનેસ ઓનરનું મોટામાં મોટું કામ હોય છે. હવે એ પ્રોબ્લેમ અગર સોલ્વ થઈ જાય છે, સેલ્સ નથી થતી તો સેલ્સ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, માણસો નથી મળતા તો HR પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. એના માટે આપણે ઘણી બધી ટાઈપની અલગ અલગ ટ્રેનિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોઈએ છીએ, ઘણી બધી અલગ રીતે આપણે બુક્સ વાંચતા હોઈએ છીએ, યુટ્યુબના વિડીયોઝ જોતા હોઈએ છીએ. તમારામાંથી ઘણા જણા મને સુરતમાં મહિલા હશે, BNIના પ્લેટફોર્મ પર જ્યારે મને સ્પીકર તરીકે બોલાવ્યો હતો લાસ્ટ ટાઈમ, અને તમે કદાચ મારા યુટ્યુબના વિડીયોઝ પણ જોયા હશે, તમે એ પણ કદાચ કરતા હશો. પણ આ બધા ઇન્વેસ્ટમેન્ટ પછી સેલ્સની ટ્રેનિંગ લઈ લીધી, HRના પ્રોસેસીસ બનાવી લીધા, છતાં પણ બધા પ્રોબ્લેમ સોલ્વ થતા નથી કેમ કે કશે ને કશે કાંઈક ને કાંઈક છૂટી જાય છે. તો મેં વિચાર્યું કે આપણે આ બધી વસ્તુ કરવાની બદલે વાય ડોન્ટ વી હિટ ધ નેલ રાઇટ ઇન ધ હેડ? આપણે ત્યાં આગળ પૈસા કેમ ન નાખે જ્યાં આગળ એકચ્યુઅલ બેનિફિટ છે? એટલે એકચ્યુઅલ પ્રોબ્લેમ્સ જે છે ધંધાના, એને આપણે સામે લાવીને એના ઉપર જ આપણે સોલ્યુશન કરવાની કોશિશ કેમ ના કરીએ? તો જ્યારે આ વિચાર આવ્યો તો મેં વાત કરી ઘણા જણાથી સુરતમાં લોકો સાથે, અને મેં વિચાર્યું કે વી શુડ બ્રિંગ અ પ્રોગ્રામ વિચ ઇઝ નથિંગ બટ બિઝનેસ પ્રોબ્લેમ સોલ્વિંગ. જી હા દોસ્તો, 18 તારીખે હું સુરતમાં આવી રહ્યો છું. બિઝનેસના પ્રોબ્લેમ્સને સોલ્વ કરવાનું કઈ રીતે એનો વર્કશોપ લઈને ઇમર્જ કન્સલ્ટિંગથી અમે જોડાયા છે આ વસ્તુ કરવા માટે, અને હું આશા કરું છું કે તમે ત્યાં આવો. આ વર્કશોપમાં શું થવાનું છે? આ વર્કશોપમાં સૌથી મોટો પ્રોબ્લેમ જે મને દેખાય છે એ ડિસ્કસ થવાનો છે, વિચ ઇઝ આઈડેન્ટિફાઈંગ વોટ ઇઝ અ પ્રોબ્લેમ. ઘણી વખત લોકો પ્રોબ્લેમને સમજતા જ નથી, કે છે કે મારો સેલ્સ માણસ ત્યાં નથી જતો, એ પ્રોબ્લેમ છે. એ પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ એ ત્યાં કેમ નથી જતો એના જે કારણો છે ને એ પ્રોબ્લેમ છે. અને એ જે કારણો છે એ કારણોનું પણ અસ્તિત્વ એના માટે છે કેમ કે બીજા કંઈક વસ્તુ જોડાયેલી છે. તો એ બધી વસ્તુ સમજવી પહેલા બહુ જરૂરી છે, સો દેટ વી અન્ડરસ્ટેન્ડ કે આની શરૂઆત ક્યાંથી થઈ, આ પ્રોબ્લેમનો જન્મ ક્યાંથી થયો, અને આપણે સોલ્યુશન્સ ત્યાંથી અપ્લાય કરવાની કોશિશ કરીએ. તો સૌથી મોટો ભાગ જે અમારા પ્રોબ્લેમ સોલ્વિંગ વર્કશોપનો થવાનો છે, તમે પ્રોબ્લેમ આઈડેન્ટિફાઈ કઈ રીતે કરશો. બીજી વસ્તુ જે અમે લોકો આ પ્રોબ્લેમ સોલ્વિંગ વર્કશોપમાં કરવાના છે કે પ્રોબ્લેમ તો આઈડેન્ટિફાઈ કરી લીધું, પણ સોલ્યુશન્સ ડેવલપમેન્ટ તમે કઈ રીતે કરશો. દોસ્તો, તમે માનશો આ વસ્તુને કે MBA 10,000 પ્રકારના નથી હોતા. મને ઘણા જણા લોકો પૂછે કે તમે કાપડ માર્કેટમાં કામ કર્યું છે, તમે રિયલ એસ્ટેટમાં કામ કર્યું છે, તમે લોજિસ્ટિક્સમાં કામ કર્યું છે. મેં કીધું તમે મને એક વસ્તુ કહો ને, તમે જ્યારે MBA કરવા જાઓ છો, IIMમાં જાઓ છો કે XLRIમાં જાઓ છો, ત્યારે તમે ગાર્મેન્ટનું MBA કરો છો? નથી કરતા ને. તમે ટેક્સટાઇલનું MBA કરો છો? નથી કરતા. તમે રિયલ એસ્ટેટનું MBA કરો છો? નથી કરતા. કેમ કે બિઝનેસને ચલાવવાના અમુક સિદ્ધાંતો સેમ હોય છે. અગર બિઝનેસને ચલાવવાના સિદ્ધાંતો સેમ છે તો આપણા જેટલા પણ પ્રોબ્લેમ્સ છે એને સોલ્વ કરવાનો મતલબ શું થઈ ગયો કે આપણે કોઈક ને કોઈક સિદ્ધાંતને ફોલો નથી કરી રહ્યા જેના લીધે પ્રોબ્લેમ ઉત્પન્ન થાય છે. આપણે એ સિદ્ધાંતો શું છે એ સમજીએ અને એને ધ્યાનમાં રાખીને આપણે સોલ્યુશન ડેવલપ કરીએ તો આપણને એ પ્રોબ્લેમથી છુટકારો મળી શકે. સેકન્ડ પોર્શન ઓફ ધ વર્કશોપ એ રહેવાનું છે કે આપણે સોલ્યુશન્સ કઈ રીતે ડેવલપ કરીએ અને આ પ્રોબ્લેમને કઈ રીતે સોલ્વ કરીએ. દોસ્તો, આ જે ટ્રેનિંગ સેશન, જે વર્કશોપની આપણે વાત કરી રહ્યા છે, આ વર્કશોપ એવો નથી કે જ્યાં આગળ તમે આવશો ને હું તમને એક લિટરેચર આપીશ, તમે એ બુકમાં વાંચીને પછી પતી જશે. નહીં, આ વર્કશોપનો ઉદ્દેશ્ય એ છે કે તમે તમારા પ્રોબ્લેમ એ વર્કશોપની અંદર લખો અને તમે તમારા પ્રોબ્લેમને આઈડેન્ટિફાઈ કરો. એ જ વર્કશોપની અંદર તમે એ આઈડેન્ટિફાઈડ પ્રોબ્લેમને તમે જ પોતે તમારી હાથેથી, મારા મદદથી તમે ત્યાં આગળ સોલ્યુશન સુધી પહોંચવાની કોશિશ કરો. અને સોલ્યુશન સુધી પહોંચી ગયા તો પછી ઇમ્પ્લિમેન્ટ તમે વર્કશોપ પછી કરી શકો. દોસ્તો, હું બહુ ઈચ્છા કરું છું કે તમને મળું. આ વર્કશોપ બહુ મોટો નથી કેમ કે મને ઇન્ટરેસ્ટ નથી 300-400 જણા સાથે આટલું ઇન્ટેન્સ ટોપિક ડિસ્કસ કરવામાં. હું એવા વ્યક્તિઓને મળવા ચાહું છું જે જેન્યુઇનલી પોતાનો ધંધો વધારવા માંગે છે,
એ વ્યક્તિ નહીં જે કહે છે ચાલે છે ને ધંધો શું કરવો છે, એવા વ્યક્તિ સાથે મને પ્રોગ્રેસિવ આઉટલુક વાળા લોકો સાથે મળવું છે. અને મને ખબર છે તમારામાંથી ઘણા જણા જે આ વિડીયો જોઈ રહ્યા છે એ એવા આઉટલુક વાળા છે. હું તમને મળવા માંગુ છું, તમારા પ્રોબ્લેમ સાંભળવા માંગુ છું અને એક્ઝેક્ટલી એ જ પ્રોબ્લેમના સોલ્યુશન આપણે સાથે મળીને આપણે એને રિઝોલ્વ કરશું. સો 18 તારીખે આપણે મળીએ. ઇમર્જ કન્સલ્ટિંગ આશીષભાઈથી તમે વાત કરી શકો છો અને એમની ટીમથી આ પ્રોગ્રામનો લાભ લેવા માટે. Until then, keep growing, keep propelling. Thank you.